હાય ફ્રેન્ડ્સ, આ દિવાળી માટેનું છે દીવો. આ પાણીમાં મૂકવાથી લાઈટ જલે. પાણીથી કાઢો તો લાઈટ બંધ થઈ જાય. પાણીમાં ચાલે છે આ દીવો. ઓકે, તમે પણ બનાવી શકો છો. ડાયાગ્રામ આપેલું છે. એક ટ્રાન્ઝિસ્ટર છે આમાં, અને બે નાની સેલ છે 3 વોલ્ટનું. 3 વોલ્ટમાં ચાલે છે આ. અને એક એલઈડી, 3 કલરવાળા એલઈડી છે આ. તમને કોઈ પણ એલઈડી લગાવી શકો છો. ઓકે, બાય.